સમાચારની શરૂઆત કરીએ સુરતથી, કે જ્યાં આજરોજ હર્ષ સંઘવીએ પતંગ ચગાવ્યું છે. પોતાના પરિવાર સાથે, મિત્રો સાથે પતંગ ચગાવવામાં આવ્યું અને સાથે જ લોકોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છા પાઠવી. 2024માં વડાપ્રધાન મોદીના વિકાસની પતંગ ચગશે, લોકોને પોતાનું ધ્યાન રાખે તે જરૂરી છે તેવું પણ જણાવ્યું. સાથે જ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાથી દેશભરમાં ઉત્સાહનો માહોલ છે તેવું પણ હર્ષ સંઘવી તરફથી જણાવવામાં આવ્યું. આજરોજ અનેક નેતાઓ કે જે પતંગ ચગાવવા પોતાના પરિવાર સાથે આ પર્વની ઉજવણી કરતા નજરે પડે છે, ત્યારે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ઉત્તરાયણ પર્વની મજા માણી છે. પરિવાર સાથે તેઓ ઉત્તરાયણ મનાવવા સુરત, કે જ્યાં પરિવારની હાજરીમાં પતંગ ચગાવવામાં આવ્યો અને સાથે જ પોતાના પરિવાર અને મિત્રો સાથે આ પર્વની ઉજવણી કરી છે. બીજી બાજુ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા, જેને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે તેવું જણાવવામાં આવ્યું અને આજરોજ મકર સંક્રાંતિ પર્વની શુભેચ્છા પણ લોકોને પાઠવવામાં આવી. હું એવું માનું છું કે આજે ઉત્તરાયણનો ઉત્સવ છે. આ ઉત્સવ ઉમંગ અને ઉલ્લાસ જોડે બનાવવાતો હોય છે. આજે ઉત્તરાયણનો ઉત્સવ આપણે બનાવવો જોઈએ અને બાકી બહુ ચિંતા ના કરવી જોઈએ. દેશના પ્રત્યેક નાગરિકો એમના મનમાં ઉત્સાહ છે, એમના મનની અંદર જે ભાવના છે, એટલે આ બધું ચાલ્યા કરે. આજે રાજનીતિનો કોઈ વિષય અને રાજનીતિની ચર્ચા હું નથી કરવા માંગતો.